In last lecture, we have discussed about a theorem in which we have proved that if the matrix phi of t has a non-zero determinant, then all the columns are linearly independent. And now we will state and prove some corollary related to that theorem. So here we have our first corollary, in which we have stated that let A of t be any n cross n continuous matrix on interval I. Let phi of t be the fundamental matrix of y dash is equal to A of t into y on interval I, and C be any n cross n non-singular constant matrix. Then phi of t into C is a fundamental matrix of phi dash is equal to A of t into y on interval I. એટલે આ કોરોલરી આપણને શું કહે છે કે આપણી પાસે જે phi of t ફંડામેન્ટલ મેટ્રિક્સ છે એની હારે હું કોન્સ્ટન્ટ મેટ્રિક મલ્ટીપ્લાય કરું છું તો એ મેટ્રિક મલ્ટીપ્લિકેશન થઈને મને જે નવો મેટ્રિક્સ મળશે ને એ પોતે પણ ફંડામેન્ટલ મેટ્રિક્સ થશે. આપણે આવું પ્રૂવ કરવાનું છે. સો લેટ અસ સ્ટાર્ટ પ્રૂફ. Let phi 1, phi 2 up to phi n be the columns of phi of t. આપણે phi 1, phi 2, phi n છે એ phi of t ની મેટ્રિક્સની કોલમને નામ આપ્યું છે અને એમાંથી એક એક જે કોલમ છે એને ઇન જનરલ કઈ રીતે લખાશે તો કે phi જે t હશે તો એને આપણે phi 1 જે of t, phi 2 જે t up to phi n જે t. એટલે આ જે કોલમનું નામકરણ કર્યું છે તો એક કોલમને આપણે અહીંયા ડિનોટ કરી છે કે કોલમની અંદર રો છે એ કઈ રીતે આવેલી છે. દેટ્સ ઇટ ફોર ઓલ જે ઇઝ ઇક્વલ ટુ 1 to up to n. હવે આપણે જે કોન્સ્ટન્ટ મેટ્રિક્સ સી લીધો છે નોન સિંગ્યુલર એને આપણે ડિનોટ કરીએ છીએ અહીંયા કે લેટ સી ઇઝ ઇક્વલ ટુ સી આઈ જે વેર આઈ એન્ડ જે આર રનિંગ ફ્રોમ 1 to n. તો આ બંને જે મેટ્રિક્સ છે ફાઈ અને ફાઈ જે ટી એટલે આપણો આ જે કોલમ અને આપણો આ મેટ્રિક્સ તો એનું મલ્ટિપ્લિકેશન કરીએ તો આપણને શું મળશે. Then ijth entry of phi j t into c is summation over k 1 to n phi I k into c k j આવું મળશે. હવે આ જે મને મેટ્રિક મલ્ટિપ્લિકેશન છે એનું આનું મલ્ટિપ્લિકેશન મળ્યું બરાબર. thus the jth column of phi to c. હવે આ જે phi j t નું મલ્ટિપ્લિકેશન કર્યું હતું આપણે c સાથે તો આપણને ijth એન્ટ્રી મળી હતી આના મલ્ટિપ્લિકેશનની. તો હવે આપણે આખા phi મેટ્રિક્સ જે છે એનું સીની સાથે મલ્ટિપ્લિકેશન કરીએ તો એક કોલમ કઈ રીતે મળશે આપણે અહીંયા એ લખ્યું છે. તો thus the jth column of phi t into c is written as summation over k 1 to n phi 1 k c k j. એટલે અહીંયા આપણી પાસે જે એક કોલમનો એલિમેન્ટ હતો એ અહીંયા સિંગલ એલિમેન્ટ હતો. હવે આ આખી કોલમ માટે અહીંયા વાત કરી છે તો આપણને જેથ કોલમ મળી છે કે નહીં તો કે phi 2 into c ની. તો એ મને આવી રીતે મળશે. તો આને હું કઈ રીતે લખી શકું કે આ સમેશન અને આ જે કોન્સ્ટન્ટ છે બધામાં એક કોમન છે તો એને હું બહાર લઈ લઉં છું. તો સમેશન ઓવર કે 1 to n c k j અને આપણા જે phi 1 k of t, phi 2 k of t એ બધા જે છે એને આપણે મેટ્રિકમાં લખ્યા છે. તો હવે આને આપણે શું કહી શકશું કે ઇઝ અ લિનિયર કોમ્બિનેશન ઓફ ધ મેટ્રિક્સ phi 1 k t, phi 2 k t up to phi n k of t. તો હવે આ જે છે આપણને શું મળ્યું તો કે વિચ ઇઝ ઇક્વલ ટુ સોલ્યુશન ઓફ y ડેશ ઇઝ ઇક્વલ ટુ a of t into y on interval I for all j is equal to 1 to up to n. આપણે જેથ કોલમ લીધી હતી તો એમાંથી આપણને આ સોલ્યુશન મળી ગયું. તો હવે આપણે j is equal to 1 2 3 આર્બિટરી n સુધી બધા લઈ લેશું તો આપણને એ સોલ્યુશન મળી જશે. તો આના ઉપરથી આપણને શું ખબર પડે તો કે phi of t into c છે is a solution matrix of y dash is equal to a of t into y for all t belongs to I. એટલે આપણે જે phi of t ફંડામેન્ટલ મેટ્રિક્સ લીધું તો એની સાથે હવે કોન્સ્ટન્ટ મેટ્રિક મલ્ટીપ્લાય કર્યો. તો હવે આ બંનેનું જે મલ્ટિપ્લિકેશન છે ઇઝ અગેઇન અ ફંડામેન્ટલ મેટ્રિક મળશે આપણને. તો અહીંયા જે છે એ phi of t into c કેવો આપણો સોલ્યુશન મેટ્રિક્સ થઈ ગયો. તો હવે સોલ્યુશન મેટ્રિક્સ છે એ આપણો ફંડામેન્ટલ મેટ્રિક્સ છે કે નહીં એ આપણે હવે પ્રૂવ કરશું.
તો એના માટે આપણે શું કરશું તો કે નાવ ટુ પ્રૂવ phi of t into c is a fundamental matrix, it is enough to prove that the determinant of phi of t into c is non-zero. આપણે આગળ જે થિયરમ પ્રૂવ કર્યો તો લાસ્ટ લેક્ચરમાં એને આપણે અહીંયા યુઝ કરશું. તો phi of t into c છે એ ફંડામેન્ટલ થવા માટે શું જોશે એના આગલા થિયરમ પ્રમાણે તો કે ડિટર્મિનન્ટ છે એ આપણને નોન ઝીરો મળવો જોઈએ. તો સિન્સ આપણને ખબર છે કે c છે એ શું છે તો કે ઇઝ અ નોન સિંગ્યુલર કોન્સ્ટન્ટ મેટ્રિક્સ. તો એનો ડિટર્મિનન્ટ કેવો મળશે મને ઓલવેઝ નોન ઝીરો મળશે, નોન સિંગ્યુલર છે એટલે. તો ડિટર્મિનન્ટ ઓફ c ઇઝ નોન ઝીરો એન્ડ ઓલ્સો phi of t છે એ આપણે ફંડામેન્ટલ મેટ્રિક્સ આપેલો જ છે એટલે એનો ડિટર્મિનન્ટ તો નોન ઝીરો થવાનો જ છે. આપણે આગળ જે થિયરમ છે એને યુઝ કરીએ એ પ્રમાણે તો આ બંને છે એ મેટ્રિક્સના ડિટર્મિનન્ટ આપણને નોન ઝીરો મળે છે. તો હવે એને આપણે યુઝ કરીએ છીએ અહીંયા કઈ રીતે તો કે ડિટર્મિનન્ટ ઓફ phi of t into c ઇઝ ઇક્વલ ટુ ડિટર્મિનન્ટ ઓફ phi of t into ડિટર્મિનન્ટ ઓફ c. એટલે આ બંનેનું મલ્ટિપ્લિકેશન છે એ નોન ઝીરો છે એટલે અગેન આપણને આ નોન ઝીરો મળશે. દેટ ઇઝ વી ગેટ ડિટર્મિનન્ટ ઓફ phi of t into c ઇઝ નોન ઝીરો. તો હવે આ નોન ઝીરો મેટ્રિક્સ થઈ ગયો, સોરી ડિટર્મિનન્ટ છે એ નોન ઝીરો થઈ ગયો. તો આ મેટ્રિક્સ કેવો થશે સોલ્યુશન મેટ્રિક્સ હતો, હવે એનો ડિટર્મિનન્ટ નોન ઝીરો થયો એટલે ડિટર્મિનન્ટ નોન ઝીરો થયો એટલે આની બધી જ કોલમ છે એ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ થઈ ગઈ. એટલે આ ડેફિનેશન ક્યાં ડાયરેક્ટ આપણને ફોલો કરશે તો કે ફંડામેન્ટલ મેટ્રિક્સ ડેફિનેશનમાં. તો આ કેવું થઈ ગયું phi of t into c ઇઝ અ ફંડામેન્ટલ મેટ્રિક્સ. અને અહીંયા જે આપણે આ જે છૂટું પડ્યું એ કંઈક આપણા મેટ્રિક્સ એલ્જીબ્રામાં આવું ભણ્યા છે કે ડિટર્મિનન્ટ ઓફ a of b a ઇન્ટુ b. તો આનો આન્સર મને શું મળશે તો કે ડિટર્મિનન્ટ ઓફ a ઇન્ટુ ડિટર્મિનન્ટ ઓફ b. તો અહીંયા આપણી પાસે a અને b છે એ phi of t અને c છે એટલે આપણને અહીંયા બે અલગ અલગ મળી ગયા. નેક્સ્ટ કોરોલરી છે આપણી પાસે લેટ a of t be any n cross n continuous matrix on I. a of t છે આપણી પાસે કન્ટિન્યુઅસ મેટ્રિક્સ છે એન્ડ phi and psi be two fundamental matrices of y dash is equal to a of t into y. હવે આ મેટ્રિક્સ છે એના આપણે બે સોલ્યુશન લીધા, શું તો કે phi અને psi for all t belongs to I માટે. તો હવે શું થશે then there exists a non-singular constant matrix of order n cross n say C such that phi of t is equal to psi of t is equal to phi of t into C for all t belongs to I. તો આ કોરોલરી આપણને શું કહે છે કે y dash is equal to a of t into y જે આપણી પાસે ઇક્વેશન છે એના આપણે ફંડામેન્ટલ મેટ્રિક્સ સોલ્યુશન મળશે બરાબર. તો બે મળે છે કયા તો કે phi અને psi. તો હવે આ phi અને psi બે એકબીજા સાથે રિલેટેડ છે. તો કઈ રીતે એકબીજાને રિલેટ કરશે તો કે આ ફોર્મ્યુલાથી psi ઇઝ ઇક્વલ ટુ phi ઇન્ટુ c આવું આપણને મળશે. આ આપણે પ્રૂવ કરવું છે. તો એના માટે આપણને આગલા જે બે થિયરમ છે એને પહેલાં યુઝ કરી લઈએ. તો હિયર phi એન્ડ psi આર ફંડામેન્ટલ મેટ્રિસીસ એટલું તો આપણને આપેલું જ છે. તો ફંડામેન્ટલ મેટ્રિસીસ છે તો આપણે આગળ જે હમણાં કોરોલરી પ્રૂવ કરી એ પ્રમાણે આપણને અહીંયા કેમ આપણે phi છે એ આપણો ફંડામેન્ટલ મેટ્રિક્સ હતો તો c આપણને કોન્સ્ટન્ટ મેટ્રિક્સ મલ્ટીપ્લાય કરીને phi of t into c ઇઝ અગેન ફંડામેન્ટલ મેટ્રિક્સ થાય એવું આપણે મળતું હતું. તો એને આપણે આ બંને માટે યુઝ કરીએ તો શું થશે કે there exist c1 and c2 such that phi into c1 and psi into c2 are fundamental matrices. આપણે આગલી કોરોલરીને જ યુઝ કરીએ છીએ. Since the number of equations and number of unknowns are equal, there exists an unique solution of the given equation. હવે આ બંને જ સોલ્યુશન બને છે પણ આ સોલ્યુશન માટે જે આપણું ઇક્વેશન છે એના માટે નંબર ઓફ અનનોન્સ અને નંબર ઓફ ઇક્વેશન બધા સેમ રહેશે. એટલે આપણને જે સોલ્યુશન મળશે એ યુનિક સોલ્યુશન મળશે, એ ક્યારેય અલગ અલગ અથવા તો ડિફરન્ટ સોલ્યુશન નહીં મળે. દેટ ઇઝ આ બંને યુનિક મળશે. તો so phi 2 into c1 and psi into c2 have to be unique as both are fundamental matrices. બંને ફંડામેન્ટલ મેટ્રિસીસ છે એટલે બંને યુનિક હોવા જોઈએ. બે યુનિક હશે તો એ શું ઇમ્પ્લાય કરશે તો કે phi of t into c2 is equal to psi of t into c2 is equal to phi into c1. તો અહીંયાથી આપણે આ c2 છે એને અહીંયા ડિવાઈડ કરીએ છીએ એટલે psi is equal to c1 upon c2 into phi. તો આ જે છે c1 upon c2 એને આપણે c નામ આપી દઈએ છીએ. તો psi is equal to c into phi where c is non-singular matrix.
અને અહીંયા જે C1 C2 છે એ બંને નોન સિંગ્યુલર મેટ્રિક્સ છે, એટલે આ જે C2 છે એને હું ઓબ્વિયસલી ડિવાઈડ કરી શકું છું. એ કાંઈ પણ પ્રોબ્લેમ ક્રિએટ કરાવશે નહીં. સો દેટ ઇઝ આપણું જે પ્રૂવ કરવું હતું કે psi ઇઝ ઇક્વલ ટુ phi ઇન્ટુ c થાય, તો એ આપણને મળી ગયું કે આપણી પાસે આ બંને કોરોલરી છે એ આપણને શું કહે છે કે જો પહેલાં તો એક phi ઓફ t આપણને ફંડામેન્ટલ મેટ્રિક્સ મળે છે આપણી પ્રોબ્લેમ y ડેશ ઇઝ ઇક્વલ ટુ a ઓફ t ઇન્ટુ y માટે, તો એની સાથે આપણને એક કોન્સ્ટન્ટ મેટ્રિક્સ કોઈ મલ્ટીપ્લાય કરશું જે નોન સિંગ્યુલર હશે, તો અગેન એ મલ્ટિપ્લિકેશન છે મેટ્રિક્સ મલ્ટિપ્લિકેશન phi ઇન્ટુ c એ ફંડામેન્ટલ મેટ્રિક્સ થશે. અને બીજી કોરોલરી આપણને શું કીધું તો કે બે ફંડામેન્ટલ મેટ્રિક્સ જો મળશે ને આપણને અલગ અલગ, તો એ બંને વચ્ચે કંઈક રિલેશન હશે. અને રિલેશન શું હશે તો કે બંને કોઈ કોન્સ્ટન્ટ મેટ્રિક્સ મલ્ટિપ્લિકેશન કરશું તો આપણને એકબીજાનો આન્સર મળી જશે. દેટ ઇઝ કે બે અલગ અલગ છે એ એકબીજા ઉપર ડિપેન્ડન્ટ છે ફંડામેન્ટલ મેટ્રિસીસ, અને એ કોઈ પણ એક કોન્સ્ટન્ટ મલ્ટિપ્લિકેશન કરશું તો આપણને મળી જશે આન્સર. Now we will define the Wronskian of n functions which are n minus 1 time differentiable. So for that, let f1 f2 up to fn from interval I to R be n minus 1 times differentiable. આપણે f1 થી fn સુધીના ફંક્શન લીધા છે I થી R ના, એ બધા કેવા છે તો કે n minus 1 times differentiable. Then the Wronskian of f1 f2 up to fn is denoted by w of f1 f2 up to fn, and it is defined by w of fn f1 of f2 up to fn from I to R is w of f1 f2 up to fn is equal to determinant of f1 dash f1 double dash up to n minus 1th derivative of f1 in second column, f2 and its n minus 1 times derivative put in row up to fn સુધી આપણને આ રીતે આપણે કોલમને ડિફાઇન કરવાની છે કે કોલમની અંદર આપણે પહેલી કોલમ છે તો એની અંદર f1 ફંક્શન લીધું અને રોમાં બધી એની એલિમેન્ટ મૂકી દીધા છે ડેરિવેટિવ કરીને. એટલે પહેલાં આપણે ફર્સ્ટ ડેરિવેટિવ મૂક્યું, નેક્સ્ટ સેકન્ડ ડેરિવેટિવ, અને nth કોલમ આવશે ત્યારે nth રો આવશે ત્યારે આપણને શું મળશે તો કે n minus 1th ડેરિવેટિવ ઓફ f1. સિમિલરલી ફોર f2 f3 અપ ટુ fn. એટલે આ જે છે આપણને વન્સ્કિયન છે એ કેવો મળશે તો કે ડિટર્મિનન્ટ ઓફ ઓલ ધી ફંક્શન્સ વિથ એન્ડ ઇટ્સ derivative. Now we have a corollary in which we need to prove the relation of Wronskian and the solution of nth order scalar linear problem. So let us start with our corollary. Let p1 p2 up to pn from I to R be continuous, then n solutions psi1 psi2 up to psi n of y raised to nth derivative of y plus p1 into n minus 1 derivative of y plus up to plus pnt into y is equal to 0 for all t belongs to I are linearly independent if and only if its Wronskian is non-zero for all t belongs to I. તો અહીંયા આપણે શું પ્રૂવ કરવાનું છે કે આ જે psi1 psi2 અપ ટુ psi n લીધા છે એ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ છે એવું આપણે પ્રૂવ કરવાનું છે. ઇફ એન્ડ ઓનલી ઇફ કન્ડિશન છે આપણી પાસે શું તો કે વન્સ્કિયન છે એ આપણને નોન ઝીરો મળવો જોઈએ. સો લેટ અસ સ્ટાર્ટ વિથ અવર પ્રૂફ. સપોઝ psi1 psi2 અપ ટુ psi n આર સોલ્યુશન્સ ઓફ nth derivative of y, that is yn plus p1t into y raised to n minus 1, which is n minus 1th derivative of y plus up to plus pn into y is equal to 0 for all t belongs to I. અને આપણે પ્રોબ્લેમ 1 નામ આપશું. તો હવે psi n છે, psi1 થી psi n છે એ આ પ્રોબ્લેમના સોલ્યુશન છે. હવે આપણે આ જે બધી પ્રોબ્લેમ છે એને આપણે એક કોલમમાં મૂકીએ છીએ તો આપણને શું મળશે, એટલે આપણે અહીંયા આ ડિફાઇન કરીએ છીએ અથવા તો આપણે આને લેટ કરીએ છીએ કે phi જે t છે એ શું છે તો કે આ જે સોલ્યુશન છે એમાંથી
સાઈ જે કન્સિડર કરી અને એના જે ડિફરન્શિએશન છે એને આપણે એક કોલમમાં મૂકીએ છીએ. તો કે સાઈ જે ટી છે એ શું હશે, સોરી ફાઈ જે ટી શું હશે, તો કે સાઈ જે ટી, સાઈ ડેશ જે ટી અપ ટુ સાઈ જે n-1 ડેરિવેટિવ એટ ટી ફોર ઓલ ટી બિલોંગ્સ ટુ આઈ. એટલે અહીંયા જે ફાઈ 1 હશે તો એ શું હશે, તો કે સાઈ 1 ડેશ અપ ટુ સાઈ n-1 સાઈ 1 નું n-1 ડેરિવેટિવ એટ ટી. પછી ફાઈ 2 શું હશે, તો કે અહીંયા સાઈ 2 ડેશ અપ ટુ સાઈ 2 નું n-1 ડેરિવેટિવ એટ ટી. એવી રીતે આપણને n માટે મળશે. તો હવે આ જે કોલમ છે ઇઝ અ સોલ્યુશન ઓફ y ડેશ ઇઝ ઇક્વલ ટુ 0 0 અપ ટુ માઇનસ પી એન ટી 1 0 અપ ટુ માઇનસ ઓફ પી એન માઇનસ 1 એટ ટી 0 1 0 0 0 અપ ટુ 0 અને અહીંયા માઇનસ પી એન માઇનસ 2 એટ ટી. એન્ડ સિમિલરલી આપણને અહીંયા છેલ્લે માઇનસ પી 2 સુધી મળશે અને લાસ્ટ એન્ટ્રી આપણને શું મળશે આ મેટ્રિકની, તો કે 0 0 અપ ટુ માઇનસ પી 1 ટી ઇન્ટુ વાય ઓન ઇન્ટરવલ આઈ ફોર ઓલ જે ઇઝ ઇક્વલ ટુ 1 2 અપ ટુ n. અને આ પ્રોબ્લેમને આપણે ઇક્વેશન 2 નામ આપીએ છીએ. એટલે આપણે જે આગળ જોયું હતું મેટ્રિક્સવાળું કે મેટ્રિક્સવાળું સોલ્યુશન મળે તો એ આપણું જનરલ ફોર્મ છે આ nth ઓર્ડર સ્કેલર લિનિયર ડિફરન્શિયલ ઇક્વેશનનું, અને આ એનું સોલ્યુશન છે. આપણે આટલું સપોઝ કર્યું છે. તો આપણે જે ફાઈ જે સોલ્યુશન મળ્યું હતું તો એવી રીતે આપણે બધી કોલમ જે ડિફાઇન કરી ફાઈ 1 થી ફાઈ n સુધી, તો એને આપણે હવે એક મેટ્રિક્સમાં નાખીએ છીએ. તો એ મેટ્રિક્સનું નામ આપણે શું આપ્યું, ઇટ ઇમ્પ્લાઇઝ ફાઈ ઓફ ટી ઇઝ ઇક્વલ ટુ ફાઈ 1 ટી, એટલે આખી ઓલી પહેલી કોલમ, ફાઈ 2 ઓફ ટી એટલે આગળ જે ડિફાઇન કરી તે કોલમ સાઈવાળી, અને અપ ટુ ફાઈ એન ટી ફોર ઓલ ટી બિલોંગ્સ ટુ આઈ ઇઝ અ સોલ્યુશન ઓફ 2 ઓન ઇન્ટરવલ આઈ. એટલે આ જે ફાઈ મેટ્રિક આપણે બનાવ્યો એ આપણી પ્રોબ્લેમ 2 નું સોલ્યુશન થશે ઓન ઇન્ટરવલ આઈ. એન્ડ the determinant of phi of t is equal to determinant of phi of t શું છે, તો કે phi 1 of t. તો આપણે આગળ ડિફાઇન કર્યું એ પ્રમાણે phi 1 t શું થાય, તો કે psi 1 t psi 1 ડેશ અપ ટુ psi 1 નું n-1th ડેરિવેટિવ. સિમિલરલી phi 2 શું મળશે, તો કે જે psi 1 માટે હતું એ બધું psi 2 માટે મળશે ડેરિવેટિવ અપ ટુ 1 to n-1 ટાઈમ. અને સિમિલરલી phi n t મને શું મળશે, તો કે psi n t psi n ડેશ t અપ ટુ psi n નું n-1th ડેરિવેટિવ એટ ટી. તો આ જે ડિટર્મિનન્ટ છે એ આપણને શું મળશે, તો કે આપણે આગળ જે ડિફાઇન કર્યું વન્સકીયનની ડેફિનેશન એ પ્રમાણે w ઓફ psi 1 psi 2 અપ ટુ psi n, અને આને આપણે ઇક્વેશન સ્ટાર કહીએ છીએ. તો ઇક્વેશન સ્ટાર આપણને શું કહે છે, તો કે ડિટર્મિનન્ટ ઓફ phi ઓફ t ઇઝ ઇક્વલ ટુ વન્સકીયન ઓફ psi 1 psi 2 અપ ટુ psi n. નાવ હવે આપણી પ્રૂફ છે એ ડાયરેક્ટ રીડાયરેક્ટ થઈ જાય, પણ એના માટે આપણે પહેલાં વચ્ચે જે યુઝ કરીએ છીએ એને આપણે અહીંયા પ્રૂવ કરીએ છીએ. અને એમાં શું પ્રૂવ કરશું કે જે psi 1 અપ ટુ psi n છે એ લિનિયર ઇન્ડિપેન્ડન્ટ સોલ્યુશન છે ઓફ પ્રોબ્લેમ 1. તો એના ઉપરથી ને આપણને આ જે phi 1 phi 2 છે એ આપણને લિનિયર ઇન્ડિપેન્ડન્ટ સોલ્યુશન મળશે ઓફ પ્રોબ્લેમ 2 માટે. અને આ સપોઝ કરીને આપણે પહેલાં આ પ્રૂવ કરશું અને પછી કન્વર્સલી કામ કરશું કે આનું સપોઝિશન લઈ અને આને પ્રૂવ કરશું. સો લેટ અસ સ્ટાર્ટ વિથ અવર પ્રૂફ. સપોઝ psi 1 psi 2 up to psi n are linearly independent solutions of problem 1 on interval I. And now our claim is to prove that phi 1 phi 2 up to phi n are linearly independent solutions of problem 1. તો આને મારે linearly independent પ્રૂવ કરવા છે તો એના માટે મારે શું કરવું પડશે, પહેલાં તો મારે ઓબ્વિયસલી લિનિયર કોમ્બિનેશન કન્સિડર કરવું પડશે. એટલે મેં એને લીધું. તો લિનિયર કોમ્બિનેશન કઈ રીતે લીધું મેં, તો કે c1 phi 1 પ્લસ c2 phi 2 પ્લસ અપ ટુ cn phi n ઇઝ ઇક્વલ ટુ 0. અને હવે મારે શું જોઈએ છે કે આ બધા c1 c2 અપ ટુ cn છે એ નોન ઝીરો થઈ જાય તો મારું કામ પૂરું થઈ જશે. તો પહેલાં મેં એનું ઇન્ટરપ્રિટેશન કર્યું છે. તો કે phi 1 શું છે, તો કે psi 1 આખી કોલમ છે psi 1 ડેશ અપ ટુ psi 1 નું n-1 ડેરિવેટિવ પ્લસ c2 ઇન્ટુ phi 2 એટલે એનું ઇન્ટરપ્રિટેશન કર્યું આપણે psi 2 ડેશ
અપ ટુ સાઈ 2નું n-1th ડેરિવેટિવ પ્લસ અપ ટુ પ્લસ cn sin ડેશ up to n-1th derivative of psi n is equal to 0, that is 0 vector 0 0 0 n cross 1 times. તો હવે આ મલ્ટિપ્લિકેશન કરીએ તો આમાં આપણે કઈ રીતે આને ઇક્વલ ટુ કરી શકાય? આ બંને આ જે એડિશન છે મને આખો એક મેટ્રિક આપશે n ક્રોસ 1 ઓર્ડરનો. તો એને કઈ રીતે લખીશું કે પહેલી રો શું મળશે મને? તો કે c1 psi1t પ્લસ c2 psi2t પ્લસ અપ ટુ પ્લસ cn sin t. પછી સેકન્ડ રો c1 psi1 ડેશ પ્લસ c2 psi2 ડેશ પ્લસ અપ ટુ પ્લસ cn sin ડેશ. સિમિલરલી મને nth રો શું મળશે? તો કે c1 psi n-1th ડેરિવેટિવ ઓફ psi1 પ્લસ c2 n-1th ડેરિવેટિવ ઓફ psi2 પ્લસ અપ ટુ પ્લસ cn ઇન્ટુ n-1th ડેરિવેટિવ ઓફ sin અને ઇઝ ઇક્વલ ટુ 0 વેક્ટર. એટલે હવે n ક્રોસ 1 મેટ્રિક્સ ઇઝ ઇક્વલ ટુ n ક્રોસ 1 મેટ્રિક્સ. બંને બાજુ આપણી પાસે n ક્રોસ 1 ઓર્ડરના મેટ્રિક્સ આવી જશે. તો આના ઉપરથી આપણે જે પહેલી રો છે ને એને કમ્પેર કરીએ છીએ આ જે n ક્રોસ 1 ઓર્ડરના મેટ્રિક્સ મળશે એની. તો મને શું મળશે? ઇન પર્ટિક્યુલર c1 psi1 પ્લસ c2 psi2 પ્લસ અપ ટુ પ્લસ cn sin ઇઝ ઇક્વલ ટુ 0 ફોર ઓલ t બિલોંગ્સ ટુ I. એન્ડ સિન્સ psi1 psi2 અપ ટુ sin આર લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ, આ તો આપણું સપોઝિશન જ હતું, એટલે આ બધા લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ છે. તો એના ઉપરથી મને શું મળશે? તો કે ci ઇઝ ઇક્વલ ટુ 0. બધા ci મને 0 મળશે ફોર ઓલ i ઇઝ ઇક્વલ ટુ 1 અપ ટુ n. અને એની સાથે હું ઇક્વેશન સ્ટારને યુઝ કરું છું, દેટ ઇઝ કે આ બધા લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ છે. દેટ ઇઝ આનો વંશકીયનની અંદર જે ડિટર્મિનન્ટ છે phi of t નો, અને એ phi of t ની અંદર આ બધી કોલમ છે એ કોલમ એ શું મને ઇમ્પ્લાય કરશે કે આ કોલમ છે એનું નામ તો phi1 છે, આનું નામ phi2 છે. એટલે આ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ મળ્યું શું મને? તો કે આ બધા. તો આના ઉપરથી આ બધાનું કોમ્બિનેશન જે છે એ પણ મને અહીંયા c1 c2 અપ ટુ cn લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ મળ્યા. એટલે આ બધા જે છે phi1 phi2 phi n એ બધા લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ મળશે. Now conversely, suppose phi1 phi2 phi n are linearly independent solution of problem 2 on interval I. કે અહીંયા જે આપણે પ્રૂવ કર્યું હતું એને હવે સપોઝ કરીએ છીએ. તો હવે ક્લેમ શું છે આપણો? કે આ બધા જે છે psi1 psi2 અપ ટુ psi n આર લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ સોલ્યુશન્સ ઓફ પ્રોબ્લેમ 1 ઓન ઇન્ટરવલ I. તો એના માટે આપણે પહેલાં તો કન્સિડર કરીએ છીએ શું? તો કે આપણું લિનિયર કોમ્બિનેશન શું છે? તો કે c1 psi1 પ્લસ c2 psi2 પ્લસ અપ ટુ પ્લસ cn sin ઇઝ ઇક્વલ ટુ 0 ફોર ઓલ t બિલોંગ્સ ટુ I એન્ડ c1 c2 બિલોંગ્સ ટુ r. તો હવે હું બંને બાજુ ડેરિવેટિવ કરીશ તો મને શું મળશે? c1 psi1 ડેશ પ્લસ c2 psi2 ડેશ પ્લસ અપ ટુ પ્લસ cn sin ડેશ ઇઝ ઇક્વલ ટુ 0 ફોર ઓલ t બિલોંગ્સ ટુ I. સિમિલરલી હું આના ઉપર ડેરિવેટિવ એપ્લાય કરીશ તો મને સેમ કન્ડિશન મળશે, પણ ત્યાં અહીંયા psi1 છે એ psi1 ડબલ ડેશ સાથે રિપ્લેસ થઈ જશે. સિમિલરલી psi2 ડેશ ઇઝ રિપ્લેસ્ડ વિથ psi2 ડબલ ડેશ એન્ડ પ્લસ અપ ટુ sin ડબલ ડેશ રિપ્લેસ થઈ જશે. અને આવી જ રીતે હું ડેરિવેટિવ કરું છું n-1th ટાઈમ. તો મને શું મળશે કન્ડિશન? તો કે c1 psi1 n-1th ડેરિવેટિવ ઓફ psi1 પ્લસ c2 n-1th ડેરિવેટિવ ઓફ psi2 પ્લસ અપ ટુ પ્લસ cn into n-1th derivative of psi n is equal to 0. તો હવે એ બધા જે છે આપણે આગળ ડેરિવેટિવ કરી અને જે n ઇક્વેશન મળ્યા એને હું ઇન જનરલ આવી રીતે લખી શકું c1 અને આ પહેલાં જે બધા વેરિયેબલ્સ છે c1 સાથેના એને આપણે એક મેટ્રિકમાં નાખ્યા એટલે આપણને n ક્રોસ 1નો મેટ્રિક મળશે. તો એને આવી રીતે લખાશે psi1 ડેશ અપ ટુ n-2th derivative of psi and n-1th derivative of psi plus c2 into psi2 dash up to n-1th derivative of psi2 plus up to plus cn sin t sin dash t plus up to n-1th derivative of psi n is equal to that 0 vector which is of order n cross 1. તો આના ઉપરથી આપણને અને આપણી પાસે સપોઝિશન છે કે phi1 phi2
અપ ટુ ફાઈ એન લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ છે, એટલે આ મને જે છે એ 0 મળશે. અને આના ઉપરથી તો આ ઇમ્પ્લાય થાય કે આનું નામ તો આપણે ફાઈ 1 આપ્યું, દેટ ઇઝ C1 ફાઈ 1 પ્લસ C2 ફાઈ 2 અપ ટુ પ્લસ Cn ફાઈ n is equal to 0 for all t belongs to I. Since phi 1, phi 2 up to phi n are linearly independent, we have C1, C2 up to Cn is equal to 0. આની linear independence છે એ આપણને શું ઇમ્પ્લાય કરશે કે આ બધા છે એ 0 થશે. તો આ બધાની વેલ્યુ તો આપણને 0 જોતી હતી એ મળી ગઈ. દેટ ઇઝ નાવ વી ગેટ psi 1, psi 2 up to psi n are linearly independent solutions of interval, solution of problem 1 on interval I. સો આપણે જે ક્લેમ હતો એ આપણો પ્રૂવ થઈ ગયો. સો નાવ આ બે અલગ અલગ ક્લેમ પ્રૂવ કર્યા એના ઉપરથી આપણે શું મળ્યું? સો વી હેવ પ્રૂવડ ધેટ phi 1, phi 2 up to phi n are linearly independent solutions of problem 2 if and only if psi 1, psi 2 up to psi n are linearly independent solution of problem 1. So psi 1, psi 2 up to psi n છે એ 2 ના સોલ્યુશન્સ હશે linearly independent, તો આપણને psi 1, psi 2 up to psi n linearly independent solution મળશે 1 માટે, અને કન્વર્સલી સેમ મળશે. સો નાવ from equation star what we have, the determinant of phi of t is equal to 1 square of psi 1, psi 2 up to psi n. તો આપણે એને યુઝ કરીએ. તો હવે આપણે પ્રૂવ શું કરવું છે? તો કે આપણી જે કોરોલરી હતી એ આપણને શું કહેતી હતી, એનું સ્ટેટમેન્ટ આપણી પાસે શું છે? તો કે આ 1 સ્ક્વેર નોન ઝીરો હોય ઇફ એન્ડ ઓનલી ઇફ આ બધા લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ થાય. તો આપણે પહેલાં આપણે 1 સ્ક્વેરને નોન ઝીરો લીધો. તો 1 સ્ક્વેર નોન ઝીરો છે તો એ શું ઇમ્પ્લાય કરશે આપણને કે ડિટર્મિનન્ટ ઓફ phi of t ઇઝ નોન ઝીરો. તો phi of t નો ડિટર્મિનન્ટ નોન ઝીરો છે એના પ્રમાણે આપણે આગળ જે પ્રૂવ કર્યું હતું એ પ્રમાણે શું મળશે? અથવા તો ફંડામેન્ટલ મેટ્રિક્સની ડેફિનેશન શું ઇમ્પ્લાય કરશે? તો કે આ બધા જે છે phi 1, phi 2 અપ ટુ phi n આ મેટ્રિકની કોલમ એ બધી કેવી થશે? લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ. હવે આ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ થઈ તો આપણે અહીંયા જે પ્રૂવ કર્યું એ પ્રમાણે કે phi 1, phi 2, phi n લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ છે, તો psi 1, psi 2, psi n છે એ પણ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ થશે. તો એ આપણી કોરોલરીનું એક સ્ટેટમેન્ટ પ્રૂવ થઈ ગયું. હવે કન્વર્સ માટે આપણે સિમિલરલી કે આ સપોઝ કરીએ તો શું થશે? psi 1, psi 2, psi n લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ છે, તો આ આપણને શું ઇમ્પ્લાય કરશે કે phi 1, phi 2 અપ ટુ phi n પણ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ થશે અહીંયા જે પ્રૂવ કર્યું એના ઉપરથી. હવે આ લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ છે તો આપણને શું મળશે કે ડિટર્મિનન્ટ છે એ નોન ઝીરો મળશે. તો આનો ડિટર્મિનન્ટ એટલે આ ડેફિનેશન પ્રમાણે 1 સ્ક્વેર, તો 1 સ્ક્વેર પણ નોન ઝીરો થશે. એટલે આપણી કોરોલરી છે એ પ્રૂવ થઈ ગઈ. એના માટે આપણે અહીંયા ડબલ ઇમ્પ્લાઇઝ યુઝ કર્યું. સો નાવ our next corollary is a particular case of this corollary. તો એમાં શું છે કે આપણે આ કોરોલરી માટે p1, p2 અપ ટુ pn લીધા હતા ith ના કન્ટિન્યુઅસ ફંક્શન. તો અહીંયા આપણે શું લીધું છે? p and q from I to r be continuous function, then the solution psi 1 and psi 2 of second order scalar linear differential equation, that is y double dash plus p of t into y dash plus q of t into y is equal to 0 are linearly independent solutions if and only if y square of psi 1 and psi 2 at t is non-zero for all t belongs to I. એટલે આ બંને છે એ સેમ છે, પણ આ જે આપણે આગળ પ્રૂવ કર્યું એ n માટે પ્રૂવ કર્યું, અને અહીંયા આપણી પાસે n ઇઝ ઇક્વલ ટુ 2 છે. એટલે જનરલ કેસમાંથી આપણે પર્ટિક્યુલર કેસમાં આવ્યા. સો નાવ યુ કેન ઇઝીલી પ્રૂવ ધીસ વિચ કેન બી ડન ઇન યોર હોમવર્ક.